હજી લાઈન બંધ આયલા જ આવે છે રામજીની સેના દોડતી દોડતી. હાલો હાલો આવો આવો. એક આ સજાનંદ ને વિકાસની બેયની છે ને ટીમ બહુ મોટી છે. આ સજાનંદ ગેટવાળા એ લડાઈ ના બેટા, ગણાય છે જો આટલા બધા છે બેટા. શું છે, કેમ લડો છો એમ? ચાલો જય શ્રી રામ.